અંકલેશ્વર નગરપાલિકાના શાસક પક્ષના 19 જેટલા કોર્પોરેટરોને સસ્પેન્ડ કેમ ન કરવા તે બાબતે ગાંધીનગર નગરપાલિકાના કમિશનરે કારણ દર્શક નોટિસ બજાવી છે, જેના પગલે નગરપાલિકાના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. અંકલેશ્વર નગરપાલિકાના શાસક પક્ષના 19 જેટલા કોર્પોરેટરોને ગાંધીનગર સ્થિત મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન વિભાગના કમિશનરે કારણ દર્શક નોટિસ મોકલી તમામના સભ્યપદ દૂર કેમ ન કરવા તેવો પ્રશ્નાર્થ ખડો કર્યો છે. વર્ષ 2016 દરમિયાન અંકલેશ્વર નગરપાલિકાના જે તે સમયના પ્રમુખ મીનાબેન પટેલ અને મંડળીએ સરકારી નિયત મર્યાદા કરતાં ઊંચી કિંમતે ઇનોવા કારની ખરીદી કરી હતી. આ સંદર્ભે જે તે સમયે વિરોધ પક્ષના સભ્યોએ ભારે હોહા મચાવી હતી અને નગરપાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડ્યું હોવાના તેમજ ગેરરીતિ આચરી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. દરમિયાન આજરોજ ગાંધીનગર સ્થિત નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનરે અંકલેશ્વર નગરપાલિકાના શાસક પક્ષને કારણદર્શક નોટિસ પાઠવી છે અને નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 37 હેઠળ પગલાં ભરવા જણાવાયું છે. નોંધવું ઘટે કે સરકાર દ્વારા વાહન ખરીદવા માટે રૂપિયા 10 લાખ સુધીની મર્યાદા રાખી હતી, પરંતુ જે તે સમયના અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ 17 લાખ રૂપિયા ઇનોવા કાર ખરીદવા ખર્ચ કર્યા હતા અને તે પણ નગરપાલિકાના સ્વભંડોળમાંથી. ગાંધીનગર કમિશનરે અંકલેશ્વર નગરપાલિકાના 19 જેટલા સભ્યોને આ સબબ સસ્પેન્ડ કેમ ન કરવા તે અંગે નોટિસ પાઠવી છે. આ નોટિસને પગલે અંકલેશ્વર નગરપાલિકાના રાજકારણમાં ગરમાટો આવી જવા પામ્યો છે. અંકલેશ્વર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ભૂપેન્દ્ર જાનીએ આજે મીડિયા સમક્ષ આ સંદર્ભે અંકલેશ્વર નગરપાલિકાના શાસક ભાજપા પક્ષના સત્તાધીશોની તીખી આલોચના કરી હતી. આજે જે ચુકાદો અંકલેશ્વર શાસક પક્ષની વિરુદ્ધમાં મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર તરફથી જે આવ્યો છે તે એક સુવર્ણ અક્ષરે લખાય એવો ચુકાદો છે. આ ચુકાદાને અમે લોકો અમારી જીત છે એ રીતે નથી વર્ણવતા, પણ આ ચુકાદાને અમે લોકો સત્યની સામે જે અહંકાર અને ઘમંડની હાર થઈ છે તે રીતે મૂલવીએ છીએ. કેમ કે આમાં જે ગાડીની ખરીદીની મેટર હતી તેમાં સદંતર બોર્ડમાં પણ ચેતવણી આપવા છતાં અને બોર્ડ પહેલાં પણ પર્સનલી વાત કરીને સરકારી ધારાધોરણ સરકારી કાયદા એ બધું ધ્યાને રાખીને ખરીદ કરવા માટે અમે સૂચન આપ્યા હતા, અમે વિનંતી કરી હોવા છતાં પણ આ પદાધિકારીઓએ પોતાને સત્તાનો દુરુપયોગ કરી અને પુષ્કળ સત્તાના ઘમંડમાં રાખતા હોય તે રીતે આ ઠરાવ પસાર કરી અને ગાડીની ખરીદી કરી. આમાં હું તમામ જે 19 સદસ્યોને કારણદર્શક નોટિસ મળી છે 37 બાબતની, જેમાં એમનું સભ્યપદ કેમ રદ નહીં કરવું એ કારણ બતાવું છું, એનો જવાબ એમને કરવાનો રહેશે. પરંતુ દુઃખની વાત એ છે કે આ 19 સભ્યોમાં હું માનું ત્યાં સુધી 2-4 સભ્યો સિવાય બાકીના 15ને આ આખી પ્રક્રિયાની કોઈ જાણ નહીં હોય કે કોઈ અવગત કરવામાં નહીં આવ્યા હોય. અને આ 2-4 સભ્યોના ગમનના કારણે આખી બોર્ડને આ ભોગવવાનો વારો આવ્યો છે અને આગામી સમયમાં એના અનેક પ્રત્યાઘાતો પડશે. અને આ સભ્યોને હું એક સદસ્ય તરીકે, મારા સાથી સદસ્ય તરીકે એક વિનંતી સહ કહું કે આગામી બોર્ડોમાં પણ એ લોકો આવા નાના મોટા કંઈ કામ હોય જે કાયદા વિરુદ્ધ હોય તો એમાં સમજી વિચારીને મતદાન કરે, કારણ કે આ એમણે તરફેણમાં ખાલી આંગળી ઊંચી કરવી એમાં આ લોકોને આ દંડાત્મક પગલાં એ લોકો પર ભરાયા છે, જે હું મારી દ્રષ્ટિએ આવકાર્ય ગણું છું. અને આ બાબતે હું કમિશનર શ્રી ગાંધીનગર તેમજ કમિશનર શ્રી સુરત સાઉથ ઝોનના કમિશનરોનો હું આભાર માનું છું અને સવિશેષ કે આમાં આવનાર સમયમાં એ લોકોને 70ની નોટિસ પણ મળશે, જેમાં એ લોકોએ આ ગાડીની કિંમતના જે બાયફર્ગેટ કરેલા રૂપિયા ભરવાની ચૂકવણું થશે. અંકલેશ્વર નગરપાલિકાના અન્ય વિપક્ષી સભ્ય જહાંગીરખાન પઠાણે તો તાજેતરમાં કોરોના સંક્રમણ દરમિયાન
ओएनजीसी द्वारा नगरपालिकाना वर्तमान शासकोने सैनिटाइजर मास्क सहित अन्य आरोग्य तकेदारी अर्थे 27 लाख रुपयानी फाळवणी करी हती, तेमा व्यापक भ्रष्टाचार कर्यो होवाना गंभीर आक्षेपो कर्या हता। 1947 ની અંદરમાં બાબા આંબેડકર સાહેબે જે દેશનું બંધારણ બનાવેલું હતું એ બંધારણની જોગવાઈ હતી લોકશાહીના હિતની અંદરમાં તમામ લોકોને બંધન કરતા હતું તેનો નમૂનો અંકલેશ્વર નગરપાલિકાની અંદર આજે આપણને જોવા મળ્યું। ખોટા કામ ખોટા ખર્ચ કરે તો તેની અંદરમાં જ્યારે તમે આ સત્તા પર આવી જાઓ ત્યારે તમારે ભાન ભૂલી જાઓ બધી જાતના કે અમે કહીએ તે સર્વોપરી અને આ જે દેશનું બંધારણ છે તે ગેરવ્યાજબી તેવી રીતે 19 માણસોને અંકલેશ્વર નગરપાલિકા નગરસેવકોને નોટિસ આપવામાં આવી છે અને એમને હમણાં હાલ કારણદર્શક નોટિસ બી છે અને એમ સમજો કે પાકા પાયે હોય 37 ની અંદર એ ભોગવી ચૂકેલું છું હું બી અને તેને 37 ની અંદર ઓફિસની અંદરમાં તમે 6 વર્ષ માટે સસ્પેન્ડ થઈ શકો અને રેવન્યુ રાય તમારા પાસેથી પૈસા વસૂલવામાં આવે એમાં બે મત નથી ચાહે ભાજપનો હોય કે ચાહે કોંગ્રેસનો હોય। એવી રીતે આ કોરોના કાળની અંદરમાં 27 લાખ રૂપિયાની જે લાણી થઈ છે જૂઠા બિલો રજૂ કરી 27.5 લાખ રૂપિયા ઓએનજીસીએ આ અંકલેશ્વરના માટે સેનેટાઇઝ માસ્ક ને એવું પહેરવા માટે લોકોને પરિવર્તન અને લોકોને અનાજ પાણી મળી રહ્યા તે લોકો ચૂકવણું કરવા હતો તો ખોટા બિલો રજૂ કરી અને 27 લાખ રૂપિયાની આ બોર્ડની અંદરમાં કામ પર લેવામાં આવ્યું છે। જોઉં છું કે કયા મહિનાઓ લાલ અંદર આંગળી ઊંચી કરે છે અને ઘેરમાં ઘેર વસૂલી કરવા માટે લાવે છે અમે એ બી જાણવા માટે તૈયાર છે। બીજા બી ઘણા બધા છે આ ત્રિમાસિક હિસાબની અંદરમાં જે ભૂલો જો તમે હમણાં પણ સુધારવાની કોશિશ નહીં કરશો તો આવનારા દિવસો તમે કંઈ અહીંયાથી લઈ તો નથી કે હવે હું જાણું છું પણ તમારે પૈસા ભરવાના ટાઈમો નહીં આવે અને ઘર સસ્પેન્ડ થવાનો ટાઈમ નહીં આવે। બસ જેણે બી તુમાકી ભર્યા કામો કર્યા છે મને ખબર છે કે કઈ પ્રમુખોને બી હું જાણું છું અમારા મીનાબેનના ટાઈમમાં કે ચંપાબેનના ટાઈમમાં કે સંદીપના ટાઈમમાં કે જેના હોય તેની અંદરમાં બધા કેવી રીતે ચલાવ્યું છે કેવી રીતે ચલાવતા હતા અને ઘેરે બોલાવીને જે ટકાવો લેતા હતા બધું ખબર છે એની અંદર મને। હવે આવનારો દિવસ અને ટાઈમ વધારશે કે હમણાં તો શું છે કે સત્તા છે એટલે તમારે મોં પર લાલી છે પણ જ્યારે સત્તા દૂર થઈ જશે ને તો લાલી બી ઓલવતા વાર નહીં લાગે। જય હિન્દ જય ગરીબ ગુજરાત। ગાંધીનગર કમિશનરે શાસક પક્ષના જે 19 સભ્યોને કારણદર્શક નોટિસ પાઠવી છે તેમાં ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ મીનાબેન પટેલ, સંદીપ પટેલ, ચંપાબેન વસાવા ઉપરાંત વર્તમાન પ્રમુખ દક્ષાબેન શાહ, કારોબારી અધ્યક્ષ ચેતન ગોળવાલાનો સમાવેશ થાય છે। જો કે અનેક આશ્ચર્યો વચ્ચે સત્તા પક્ષના નેતા જનક શાહનો આ સભ્યોમાં સમાવેશ થયો નથી।